નમસ્તે બાળકો, ધોરણ છ વિષય ગુજરાતીમાં એકમ નંબર 3 દ્રિદલ અને એકમ નંબર 4 રવિશંકર મહારાજ, આ બે ચેપ્ટરનું આજે આપણે પુનરાવર્તન કરીશું. ચેપ્ટર નંબર 3 દ્રિદલ, તેના લેખક છે ડૉક્ટર આઈકે વીજળીવાળા. શું લેખક છે તેમનું નામ? ડૉક્ટર આઈકે વીજળીવાળા. પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો, અથવા તો નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને લખો. પ્રશ્ન નંબર 1. 20 ફૂટ ઊંચા સ્તંભ પર શાની સ્થાપના કરવાની હતી? 20 ફૂટ ઊંચા સ્તંભ ઉપર શાની સ્થાપના કરવાની હતી? ક પરમેશ્વરની, ખ મૂર્તિની, ક ચિત્રની, ગ ગણપતિની. તો જવાબમાં આવશે ખ મૂર્તિની. પ્રશ્ન નંબર 2. દુકાનદાર પાસે યુવકે કયા ફોન માટે મંજૂરી માંગી? ક પબ્લિક ફોન, ખ મોબાઈલ ફોન, ગ સેલ્યુલર ફોન અને ગ ગ્રામોફોન. તો જવાબમાં આવશે ક પબ્લિક ફોન. પ્રશ્ન નંબર 3. દુકાનદારને યુવકનો કયો ગુણ સ્પર્શી ગયો? ક સ્વચ્છતાનો, ખ નમ્રતાનો, ગ ખુમારીનો, ગ વફાદારીનો. તો જવાબમાં આવશે ક ખુમારીનો. પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. તેમાં પ્રશ્ન નંબર 1. શિલ્પી શું કરી રહ્યો હતો? તો જવાબમાં આવશે શિલ્પી એકાગ્રથી આરસ પહાણના પથ્થરમાંથી ભગવાનની મૂર્તિ ઘડી રહ્યો હતો. પ્રશ્ન નંબર 2. બાજુમાં પડેલી મૂર્તિને શું નુકસાન થયું હતું? જવાબમાં આવશે બાજુમાં પડેલી મૂર્તિના નાક પાસે એક નાનો ઘસરગો થયો હતો. પ્રશ્ન નંબર 3. યુવકે દુકાનદારને સાની ના પાડી? જવાબમાં આવશે યુવકે દુકાનદારને કામ આપવાની તૈયારી બતાવી ત્યારે યુવકે તેને ત્યાં કામ કરવાની ના પાડી. પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન નંબર 1. શિલ્પી શું વિચારી બીજી મૂર્તિ બનાવી રહ્યો હતો? તો જવાબમાં આવશે પ્રથમ મૂર્તિ બનાવતા મૂર્તિના નાક પાસે સહેજ ઘસરકો પડ્યો હતો. આ નુકસાન સાધારણ હતું, પણ એ નુકસાન અંગે પોતાના ભગવાન અને પોતે જાણે છે એ વિચારી શિલ્પી બીજી મૂર્તિ બનાવી રહ્યો હતો. પ્રશ્ન નંબર 2. દુકાનદારને કેમ નવાઈ લાગી? જવાબમાં આવશે યુવકે ફોન ઉપર સ્ત્રી પાસે કામની માંગણી કરી ત્યારે સ્ત્રીએ પોતાની પાસે કામ કરવાવાળી વ્યક્તિ છે એમ કહીને યુવકને ના પાડી હતી. સ્ત્રીએ કામ કરવાની ના પાડી છતાં યુવકના ચહેરા પર નિરાશાની એક પણ રેખા ન હતી કે જરાય ઉદાસ પણ ન હતો. જ્યારે દુકાનદારે યુવકને નોકરીની ઓફર કરી ત્યારે યુવકે ના પાડી. આ કારણે દુકાનદારને નવાઈ લાગી. પ્રશ્ન નંબર 3. યુવકે સ્ત્રીને ફોન શા માટે કર્યો હતો? જવાબમાં આવશે યુવકે જે સ્ત્રીને ત્યાં કામ કરતો હતો એને જ ફોન કરતો હતો. પોતે જાણવા માગતો હતો કે પોતાના કામથી એ સ્ત્રીને સંતોષ છે કે નહીં. આમ સ્વમૂલ્યાંકન માટે યુવકે સ્ત્રીને ફોન કર્યો હતો. પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર 1. માણસે બીજી મૂર્તિને જોઈ આશ્ચર્ય શા માટે અનુભવ્યું? જવાબમાં આવશે માણસે જોયું કે શિલ્પી જે મૂર્તિ ઘડતો હતો એની બાજુમાં એના જ જેવી એક બીજી મૂર્તિ પડેલી હતી. આમ એક જ મંદિર માટે ભગવાનની એક સરખી બે મૂર્તિઓ તૈયાર થઈ જોઈને
માણસે આશ્ચર્ય અનુભવ્યું. પ્રશ્ન નંબર 2, શિલ્પીએ પહેલી મૂર્તિ પડતી કેમ મૂકી? જવાબમાં આવશે, શિલ્પી પહેલી મૂર્તિ ઘડતો હતો ત્યારે છેલ્લી ઘડીએ મૂર્તિના નાક પાસે સેજ ઘસરકો થયો હતો. આમ એ મૂર્તિને થોડુંક નુકસાન થયું હતું. આથી ભગવાનને સાક્ષી રાખનાર અને કર્તવ્યને જ ભગવાન માનનાર શિલ્પીએ એ મૂર્તિને પડતી મૂકી. પ્રશ્ન નંબર 3, સ્ત્રીએ ફોન કરનાર યુવકને નોકરીએ રાખવાની શાના માટે ના પાડી? જવાબમાં આવશે, સ્ત્રીએ પોતાને ત્યાં લોન કાપવા માટે એક માણસને નોકરીએ રાખ્યો હતો. એના કામથી એ સ્ત્રીને પૂરો સંતોષ હતો, તેથી ફોન કરનાર યુવકને નોકરીએ રાખવાની ત્રેસ સ્ત્રીએ ના પાડી. પ્રશ્ન નંબર 4, સ્ત્રીનો જવાબ સાંભળી યુવક કેમ ખુશ થયો? જવાબમાં આવશે, યુવકે એક અજાણી વ્યક્તિ તરીકે નોકરીની જરૂરિયાત માટે સ્ત્રીને ફોન કર્યો હતો. સ્ત્રીએ ફોન ઉપર કહ્યું કે કામ માટે એણે માણસ રોકી લીધો છે અને એને એના કામથી પૂરો સંતોષ છે. વાસ્તવમાં ફોન કરનાર યુવક પોતે એ સ્ત્રીને ત્યાં જ નોકરી કરતો હતો. તે જાણવા માગતો હતો કે એ સ્ત્રીને એના કામથી સંતોષ છે કે નહીં. તેથી સ્ત્રીનો જવાબ સાંભળી યુવક ખુશ થયો. પ્રશ્ન નંબર 5, સ્વમૂલ્યાંકન એટલે શું? શું તમારી જાતનું મૂલ્યાંકન કર્યું છે? સ્વમૂલ્યાંકન એટલે શું? શું તમે તમારી જાતનું મૂલ્યાંકન કર્યું છે? જવાબમાં આવશે, વ્યક્તિ પોતે તટસ્થ રીતે પોતાના કામની મૂલવણી કરે તેને સ્વમૂલ્યાંકન કહેવાય. હું નિયમિત રોજનિશી એટલે ડાયરી લખું છું, તેમાં હું મારા તમામ કાર્યોની નોંધ કરું છું. એ નોંધને આધારે હું જાત તપાસ કરું છું, દરેક કાર્ય યોગ્યતાની દ્રષ્ટિએ ચકાસું છું, મારા કાર્ય વિશે બીજાઓના અભિપ્રાય મેળવું છું. આમ કરવાથી મને ભૂલ સુધારવાની તક મળે. પ્રશ્ન નંબર 5, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. નંબર 1, ગામમાં શાનું નિર્માણ કાર્ય થઈ રહ્યું હતું? એ મૂર્તિનું, બી મંદિરનું, સી દેરાસરનું અને ડી સૂર્ય મંદિરનું. તો જવાબમાં આવશે, બી મંદિરનું. પ્રશ્ન નંબર 2, માણસ શિલ્પીની બાજુમાં બેસી ગયો કારણ કે? એ માણસે શિલ્પીને ત્યાં બેસવા કહ્યું હતું. બી માણસનો પડછાયો મૂર્તિ પર ના પડે. સી માણસને શિલ્પીના કામમાં રસ પડ્યો હતો. ડી માણસને ધ્યાનથી બધું જોવું હતું. તો જવાબમાં આવશે, સી માણસને શિલ્પીના કામમાં રસ પડ્યો હતો. પ્રશ્ન નંબર 3, સ્ટોલ ક્યાં આવેલો હતો? એ બજારમાં, બી સ્વદેશમાં, સી પરદેશમાં અને ડી મોલમાં. તો જવાબમાં આવશે, સી પરદેશમાં. પ્રશ્ન નંબર 4, સ્ટોલમાં કોણ દાખલ થયું? એ દુકાનદાર, બી સ્ત્રી, સી યુવક અને ડી માણસ. તો જવાબમાં આવશે, સી યુવક. પ્રશ્ન નંબર 5, યુવકે દુકાનદાર સાથે કેવી રીતે વાત કરી? એ ખુમારીથી, બી નમ્રતાથી, સી ચાલાકીથી, ડી બુદ્ધિપૂર્વક. તો જવાબમાં આવશે, બી નમ્રતાથી. પ્રશ્ન નંબર 6, દુકાનદારનું ધ્યાન ક્યાં હતું? એ ગ્રાહક તરફ, બી સ્ત્રી તરફ, સી યુવક તરફ અને ડી યુવકની વાતચીત તરફ. તો જવાબમાં આવશે, ડી યુવકની વાતચીત તરફ. પ્રશ્ન નંબર 7, દ્રિદલ પાઠના લેખકનું નામ જણાવો. એ નાથાલાલ દવે, બી ડૉક્ટર આઈ કે વીજળીવાળા, સી સંતબાલ અને ડી ડૉક્ટર કિશોરસિંહ સોલંકી. તો જવાબમાં આવશે, બી ડૉક્ટર આઈ કે વીજળીવાળા. હવે ચેપ્ટર નંબર 4 છે રવિશંકર મહારાજ, એનું પુનરાવર્તન કરીશું. રવિશંકર મહારાજ પાઠના લેખક છે ધીરુભાઈ પરેખ.
કોણ છે? ધીરુભાઈ પરીખ. તમારે યાદ રાખવાનું છે કે રવિશંકર પાઠના લેખકનું નામ શું છે? તો ધીરુભાઈ પરીખ. અને આ પાઠનો પ્રકાર શું છે? તો જીવન ચરિત્ર. બરાબર, જોઈએ પ્રશ્ન નંબર 6. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. નંબર 1, રવિશંકર વ્યાસને મહારાજનું બિરદું કોણે આપ્યું? એ, રાજાએ. બી, બ્રાહ્મણોએ. સી, લોકોએ. અને ગ, બહારવટિયાઓએ. તો જવાબમાં આવશે ગ, લોકોએ. પ્રશ્ન નંબર 2, ધીરે ધીરે રાજકીય પ્રવૃત્તિને સ્થાને મહારાજના જીવનમાં શાનો પ્રવેશ થયો? એ, રાજસત્તાનો. ખ, લોક પ્રવૃત્તિનો. ગ, ધાર્મિક પ્રવૃત્તિનો. ગ, આર્થિક પ્રવૃત્તિનો. જવાબમાં આવશે ખ, લોક પ્રવૃત્તિનો. પ્રશ્ન નંબર 3, રવિશંકર મહારાજને માણસાઈના દીવા કોણે કહ્યા છે? ખ, ગાંધીજીએ. ખ, ઝવેરચંદ મેઘાણીએ. ગ, મહેન્દ્ર મેઘાણીએ. અને ગ, ધીરુભાઈએ. તો જવાબમાં આવશે ખ, ઝવેરચંદ મેઘાણીએ. પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. પ્રશ્ન નંબર 1, બાળપણમાં રવિશંકર મહારાજનો સ્વભાવ કેવો હતો? જવાબમાં આવશે બાળપણમાં રવિશંકરનો સ્વભાવ સાહસિક, નીડર, દયાળુ અને પરગજુ હતો. નંબર 2, મહારાજ કામ કરવાની કઈ ખૂબી ધરાવતા હતા? જવાબમાં આવશે મહારાજ જે કામ હાથમાં લેતા તેમાં પોતાનો આત્મા રેડી દઈને કામ કરવાની ખૂબી ધરાવતા હતા. પ્રશ્ન નંબર 3, જોગણ ગામમાં મહારાજે શું જોયું? જવાબમાં આવશે જોગણ ગામમાં રવિશંકર મહારાજે ગરીબાઈ અને ગંદકી જોઈ. પ્રશ્ન નંબર 4, મહારાજ મુક્ત સેવક તરીકે શા માટે જાણીતા છે? જવાબમાં આવશે કશી પ્રસિદ્ધિ વિના, કોઈની પ્રશંસાની ઈચ્છા વિના મૂગા મૂગા લોક સેવા કરવી એ મહારાજનો જીવન મંત્ર હતો, તેથી તેઓ મુક્ત સેવક તરીકે જાણીતા છે. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર 1, રવિશંકર વ્યાસને મહારાજનું બિરદું કેમ મળ્યું? જવાબમાં આવશે રવિશંકર વ્યાસે લોકહિતના અનેક કાર્યો કર્યા, સમાજમાં નિસ્વાર્થ ભાવે વિવિધ પ્રવૃત્તિઓ કરી, એ રીતે રવિશંકર લોકોના હૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું, તેથી લોકો દ્વારા તેમને મહારાજનું બિરદું મળ્યું. પ્રશ્ન નંબર 2, ઝવેરચંદ મેઘાણીએ મહારાજને માણસાઈના દીવા કેમ કહ્યા? જવાબમાં આવશે મહારાજને માણસ અને તેની માણસાઈમાં શ્રદ્ધા હતી. ચોર હોય કે બહારવટીઓ, મહારાજ એને મળીને એનામાં પરિવર્તન લાવીને જ રહેતા. કૂતરોમાં ફરી ફરીને એમણે બહારવટીઓને સુધાર્યા, એમના હૃદયને માણસોને બહાર લાવ્યા. તેથી ઝવેરચંદ મેઘાણીએ મહારાજને માણસાઈના દીવા કહ્યા. પ્રશ્ન નંબર 3, મહારાજ કઈ કઈ આપત્તિ સમયે મદદે દોડી જતા? જવાબમાં આવશે ક્યાંક નદીમાં પૂર આવ્યું હોય કે ભારે ધરતીકંપ થયો હોય, ક્યાંક કારમાં દુકાળ પડ્યો હોય કે ભયંકર રોગચાળો ફાટ્યો હોય, ક્યાંક કોમ કોમ વચ્ચે રમખાણો થયા હોય, મહારાજ આવી કોઈપણ પ્રકારની આપત્તિ સમયે લોકોની મદદે દોડી જતા. પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન નંબર 1, રવિશંકર મહારાજના બાળપણના કયા સંસ્કારો તેમના પર અસર કરી? જવાબમાં આવશે રવિશંકર મહારાજનું હૃદય બાળપણથી જ ગરીબ અને દુઃખી જીવને જોઈને દુઃખી થતું. બાળપણથી જ તેઓ નીડર અને સાહસિક હતા. પિતાજી પાસેથી તેઓ જીવનમાં સારી ટેવો કેળવવાનું શીખ્યા હતા. માતા પાસેથી તેમને ખૂબ ચાવી ચાવીને ખોરાક ખાવો
એ આરોગ્યની ચાવી પ્રાપ્ત થઈ હતી. ઘર તેમજ ખેતીના દરેક કામ શરમ સંકોચ કે નાનમ વિના હોશેથી તે ઉપાડી લેતા. બાળપણના આ સંસ્કારોએ રવિશંકર મહારાજની જીવન પર અસર કરી હતી. પ્રશ્ન નંબર 2, મુકસેવક મહારાજે લોકસેવાના કયા કયા કાર્યો કર્યા? તો જવાબમાં આવશે, મુકસેવક રવિશંકર મહારાજે લોકસેવાના અનેક કાર્યો કર્યા. અનાથ આશ્રમ માટે ફાળો ઉઘરાવ્યો, ગામોમાંથી ગરીબાઈ અને ગંદકી દૂર કરવાનો પ્રયત્ન કર્યો, ચોર અને બહારવટીઓના હરદન પરિવર્તન કરાવ્યા, કુદરતી આફતોમાં લોકોની મદદ, દુષ્કાળમાં લોકો માટે પાણી અને ખોરાકની વ્યવસ્થા કરી, કોલેરાના દર્દીઓની મદદ કરી અને હુલ્લડોમાં શાંતિ સ્થાપવા માટે પોતે ફર્યા. પ્રશ્ન નંબર 3, રવિશંકર મહારાજના કાર્યોથી સમાજના લોકોને શો લાભ થયો? જવાબમાં આવશે, રવિશંકર મહારાજના કાર્યોથી અનાથ આશ્રમને આર્થિક મદદ મળી, ગામડામાંથી ગરીબી અને ગંદકી દૂર થઈ, દૂષણો દૂર કરવા તેઓ ગામડે ગામડે ફર્યા, તેમણે ચોરોને ચોરી છોડાવી અને બહારવટીયાઓને લૂંટફાટ કરવાનું કામ છોડાવ્યું. કુદરતી આફત વખતે લોકોને રવિશંકર મહારાજની ભારે હૂફ અને મદદ મળતી. પ્રશ્ન નંબર 4, રવિશંકર મહારાજની હિંમતના દર્શન કયા પ્રસંગોમાં થયા છે? રવિશંકર મહારાજના હિંમતના દર્શન કયા પ્રસંગોમાં થયા છે? તો ઈસવીસન 1941 અને ઈસવીસન 1946માં અમદાવાદમાં મોટા હુલ્લડ થયા. માણસો હેવાન બની અંદરો અંદર લડતા હતા, કાપા કાપી ચાલતી હતી. એ વખતે મહારાજ નિર્ભય બનીને સુમસામ શેરીઓમાં ફરતા અને લોકોને સમજાવતા. હુલ્લડોમાં અનેક માણસો મૃત્યુ પામ્યા, એમના શબોને મહારાજે જાતે અંકની સંસ્કાર કર્યા. આ પ્રસંગમાં રવિશંકર મહારાજની હિંમતના દર્શન થાય છે. પ્રશ્ન નંબર 5, રવિશંકર મહારાજનો જીવન મંત્ર શો હતો? જવાબમાં આવશે, કાંતેલી ખાદીના સાદા વસ્ત્રો પહેરવા, સાદું ખાવું પીવું અને સાદાઈથી રહેવું એ રવિશંકર મહારાજનો જીવન મંત્ર હતો. પ્રશ્ન નંબર 10, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. નંબર 1, રવિશંકર મહારાજ પાઠના લેખકનું નામ જણાવો. એ સંતબાર, બી નાથાલાલ દવે, સી કાન, ડી ધીરુભાઈ પરીખ. તો જવાબમાં આવશે ડી ધીરુભાઈ પરીખ. પ્રશ્ન નંબર 2, મુખસેવક શબ્દનો અર્થ શો થાય છે? એ મૌખિક સેવા કરનાર, મૂગાની સેવા કરનાર, સી ગરીબી અને દુઃખોની સેવા કરનાર, ડી કશી અપેક્ષા વગર મૂગા મૂગા સેવા કરનાર. તો જવાબમાં આવશે ડી કશી અપેક્ષા વગર મૂગા મૂગા સેવા કરનાર. પ્રશ્ન નંબર 3, લોક હૃદય પર સત્તા ચલાવનાર માટે લેખકે કયો શબ્દ વાપર્યો છે? એ રવિશંકર, બી વ્યાસ, સી સેવક અને ડી મહારાજ. તો જવાબમાં આવશે ડી મહારાજ. પ્રશ્ન નંબર 4, મહારાજનું મૂળ નામ શું હતું? નંબર એ રવિશંકર, બી નર્મદા શંકર, સી શિવશંકર અને ડી ચંદ્રશંકર. તો જવાબમાં આવશે એ રવિશંકર. પ્રશ્ન નંબર 5, રવિશંકર મહારાજના જન્મદિવસે કયો તહેવાર હતો? એ મહાશિવરાત્રિ, બી નવરાત્રિ, સી ઉત્તરાયણ, ડી શરદ પૂર્ણિમા. જવાબમાં આવશે એ મહાશિવરાત્રિ. પ્રશ્ન નંબર 6, પિતાજી પાસેથી મહારાજને સાની કેળવણી મળી? એ મહેનતની, બી સારી ટેવોની, સી ચારિત્ર્યની અને ડી સ્વપ્ન સાકાર કરવાની. તો જવાબમાં આવશે બી સારી ટેવોની. પ્રશ્ન નંબર 7, આઝાદીની લડતમાં ચંપલાવ્યા માટે મહારાજે કયો ધંધો છોડ્યો? એ ખેતીનો, બી રસોઈ કામનો, સી યજમાન વૃત્તિનો અને ડી કટલરીનો. તો જવાબમાં આવશે સી યજમાન વૃત્તિનો. પ્રશ્ન નંબર 8, મહારાજને આરોગ્યની ચાવીનું શિક્ષણ
કોની પાસેથી મળ્યું હતું? એ ડૉક્ટર પાસેથી, બી ગાંધીજી પાસેથી, સી માતા પાસેથી અને ડી શિક્ષક પાસેથી. તો જવાબમાં આવશે સી માતા પાસેથી. તો બાળકો, એકમ નંબર 3 ધ્રીદલ અને એકમ નંબર 4 રવિશંકર મહારાજ પાઠનું પુનરાવર્તન અહીંયા પૂર્ણ થાય છે. તમારે આ પ્રશ્નોના જવાબનું વાંચન કરવાનું રહેશે. આભાર.